Jai Swaminarayan. Welcome back to the latest update on the construction of Dar-Es-Salaam BAPS Mandir. This monumental project has been a collaborative effort involving several dedicated teams. Esteem Construction Limited from Tanzania, along with Puja Santos and A2V team from the USA, played integral roles in the design and planning stages of the Mandir. During execution, Puja Santos from Africa, Dar-Es-Salaam admin team, and Sarangpur decoration team joined forces, ensuring every detail was meticulously crafted. બેઝમેન્ટથી લઈને 9th ફ્લોર સુધીનો દરેક ફ્લોર એક વિશિષ્ટ અને મહત્વપૂર્ણ હેતુ માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે. બેઝમેન્ટમાં જરૂરી સ્ટોરેજની સુવિધાઓ રહેશે, જે મંદિરના વિવિધ કાર્ય અને જરૂરિયાતોને પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. મંદિરના ગ્રાઉન્ડ ફ્લોર પર મંદિર મંડપમ અને નીલકંઠવણી અભિષેક મંડપમ રહેશે, જે ભાવિકોના બધા જ શુભ સંકલ્પો પૂર્ણ કરશે. અને અહીં આ જ ફ્લોર ઉપર એક સ્વાગત કક્ષ પણ છે. ફર્સ્ટ ફ્લોર પર રિસેપ્શન રૂમ અને ઓફિસ રાખવામાં આવેલી છે, જે બહારથી આવેલા મહેમાનોની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં મદદરૂપ થશે. મંદિરનો સેકન્ડ ફ્લોર ભોજન બનાવવા અને ભોજન જમાડવા માટે ઉપયોગી બની રહેશે, અને ત્યાં ભોજન બનાવવા માટેની તમામ જરૂરી વસ્તુઓ રાખવાની સુવિધાઓ હશે. થર્ડ અને ફોર્થ ફ્લોર પર ક્લાસરૂમ્સ બનાવ્યા છે, જેમાં આપણે સંસ્કૃતિ, શિક્ષણ અને આધ્યાત્મિક વિકાસ માટેની પ્રવૃત્તિઓ યોજાશે. મંદિરના 5th ફ્લોરમાં સર્વસ્વ અને સંત આશ્રમ બનાવવામાં આવ્યું છે, જ્યાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું અને અન્ય સંતોનું નિવાસ સ્થાન રહેશે. A multifunctional hall on the 6th floor will accommodate a variety of religious, community events and gatherings. Finally, from the 7th to the 9th floor will boast a state-of-the-art Sabha auditorium equipped with LED screens and modern facilities, perfect for large assemblies and cultural performances. આ BAPS સ્વામિનારાયણ નૂતન મંદિર શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિની સુવાસથી સમગ્ર વિશ્વને ચોક્કસ મહેકાવી દેશે. દરેકને પ્રેરણા આપતો આ પ્રોજેક્ટ, જેનો આપ સૌ ભાગ બન્યા છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. As we witness the progress of this divine sanctuary, we invite you to join us on this remarkable journey. જય સ્વામિનારાયણ.